નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, આપણે જે ગયો લેક્ચર જોયો હતો તેમાં આપણે વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા જોઈ હતી। હવે આપણે એના પછી એક આગળની પ્રક્રિયા છે તેની વાત કરીએ તો એ પ્રક્રિયાનું નામ છે ઓક્સિડેશન અને રિડક્શન। બરાબર, ઓક્સિડેશન અને રિડક્શન તો સાવ સિમ્પલ પ્રક્રિયા છે। એમાં અમુક વસ્તુ યાદ રાખશો ને એટલે તમને છે ને એ ખબર પડી જશે કે ઓક્સિડેશન કેને કહેવાય અને રિડક્શન કેને કહેવાય। બરાબર, તો પહેલે આપણે શું કરવાનું છે, પહેલે એક આપણે ઓલી ચાઇના વાળી ડીશ છે એ પાછી લઈ આવવાની। બરાબર, હાલો આપણે લઈ આવીએ। આ આપણી ચાઇના વાળી ડીશ પાછી આવી ગઈ। એની અંદર શું કરવાનું છે, કોપરનો ભૂકો નાખવાનો છે। શેનો? કોપર, જેને અણુસૂત્ર શું છે, Cu। કોપરનો શું કરવાનો છે, એની અંદર ભૂકો નાખવાનો છે। પછી એને આ જે ત્રિપાઈ આપેલી છે, ત્રિપાઈ, એ ત્રિપાઈ ઉપર રાખી એક તારની જાળી રાખવાની અને એના ઉપર છે એ આપણે ચાઇના ડીશ મૂકી દેવાની છે। બરાબર, પછી શું કરવાનું છે, પછી એની નીચે આમ બર્નર લઈ આવવાની છે અને બર્નર સળગાવવાની। એટલે આવી રીતના આમ ફ્લેમ છે એટલે કે જ્યોત સળગશે। બરાબર, અને પછી ક્યાં લાગશે, ડાયરેક્ટ એની વરાળ છે એ આપણે આ ચાઇના ડીશમાં લાગશે। તો શું થશે, તમે થોડોક સમય જશે ને એટલે પછી તમને ખબર પડશે કે આ જે કોપરનું પડ છે એની ઉપર એક આ કાળું કલર છે એ જામી જશે। એ કાળો કલર કયો છે, બરાબર, એ આપણે પ્રક્રિયામાં જોઈએ, ખરેખર કયો છે નહીં। બરાબર, તો જો કોપર છે એની સપાટી ઉપર કાળા રંગનું પડ જામે છે। શું કામ? તો કે આપણી પાસે હતો શું, કોપરનો ભૂકો, એટલે આ કોપર આપણો, અને જ્યારે આપણે બર્નરથી ગરમ કરીએ એટલે કેના હારે ગરમ થાય, ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે। તો કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા એમાં આપણે ઉષ્મા આપીએ તો શું બને છે, 2CuO બને છે। શું બને છે? 2CuO। એનું નામ શું છે, કોપર ઓક્સાઇડ। શું છે? કોપર ઓક્સાઇડ। એનો મતલબ શું થયો કે આ કાળા રંગનું જે પડ છે એ શું હશે, કોપર ઓક્સાઇડ હશે। રેડી, ક્લિયર? આ જે કોપર ઓક્સાઇડ છે એ શું છે, આપણું કાળા રંગનું પડ છે। બરાબર, હવે શું કરવાનું છે ખબર છે, આ જે પ્રક્રિયા કરીને હવે એના કરતા ઉલટી પ્રક્રિયા કરવાની, એટલે કે ઊંધી। વિજ્ઞાનની ભાષામાં કહીને તો એને કહેવાય પ્રતિગામી પ્રક્રિયા। કઈ કહેવાય? પ્રતિગામી પ્રક્રિયા। એમાં શું કરવાનું છે કે આપણને જે મળ્યું છે, શું મળ્યું છે, CuO મળ્યું છે, કોપર ઓક્સાઇડ મળ્યું છે, એમાં હાઇડ્રોજન વાયુ પસાર કરવાનો। શું કરવાનો છે? હાઇડ્રોજન વાયુ પસાર કરવાનો છે। જો તમે હાઇડ્રોજન વાયુ પસાર કરશો તો શું થશે, પેલે પ્રક્રિયા જોઈએ કે આ આપણું આ CuO અને એમાંથી કોણ પસાર કરવાનો, હાઇડ્રોજન। જો તમે હાઇડ્રોજન વાયુ પસાર કરશો તો આ જે O છે, કોણ, આ જે O છે એ H2 ની હારે આવેલો જશે। કેની હારે આવેલો જશે? H2 ની હારે આવેલો જશે। એટલા માટે આ શું બની જશે, H2O મળી ગયો। અને આ કોણ વધ્યો, Cu એટલે કોપર આપણે પાછું મળી ગયું કે ન મળી ગયું? ક્લિયર? સમજાણું? શું થાય છે કે જે આપણે CuO એટલે કે કોપર ઓક્સાઇડ મળે છે તેમાં પ્રતિગામી એટલે કે ઊંધી પ્રક્રિયા કરવાથી શું થઈ જશે, આપણને ઊંધી પ્રક્રિયા કરવાથી એટલે કે હાઇડ્રોજન વાયુ પસાર કરવાથી કોપર છે ને તે છૂટું પડે છે। શું થાય છે? કોપર છૂટું પડે છે। બરાબર, તો એનો મતલબ એમ થાય કે આ જે ઓક્સિજન છે એ કેની હારે આવેલો ગયો, H2 હારે, એટલે મળ્યું H2O અને Cu છે એ છૂટો પડ્યો। રેડી? બરાબર, હવે આપણે વ્યાખ્યામાં જોઈએ તો વ્યાખ્યામાં કઈ રીતના કરી શકીએ કે ગરમ કરેલ પદાર્થ પરથી હાઇડ્રોજન વાયુ પસાર કરતા પ્રતિગામી પ્રક્રિયા થતા શું થાય છે, ઓલો જે કાળો રંગ હતો ને, કયો આ કાળો રંગ, એ કેવો થઈ જશે, એ છે કથ્થઈ રંગનો થઈ જશે। કેવો થઈ જશે? કથ્થઈ રંગનો થઈ જશે। એનો મતલબ શું થયો કે આ ઓક્સિજન છે એ કેની હારે ગયો, H2, અને આમાંથી છૂટો પડ્યો કહેવાય। એટલે કે જેમાંથી ઓક્સિજન છે એ ગુમાવે છે અથવા જે પ્રક્રિયક છે તે ઓક્સિજન ગુમાવે તો એ પ્રક્રિયાને કેવી કહેવાની, આ ઓક્સિજન છે એ ગુમાવે છે CuO। બરાબર, તો જે ઓક્સિજન ગુમાવે તેને કહેવાનું રિડક્શન। શું કહેવાનું? રિડક્શન। રેડી? અને જે ઓક્સિજન મેળવે એને શું કહેવાનું, ઓક્સિડેશન। એનો મતલબ એમ થયો કે આ H2 નું શું થાય છે, ઓક્સિડેશન। શું થાય છે? ઓક્સિડેશન। અને CuO નું શું થશે, એનું થશે રિડક્શન। રેડી? સમજાણું ઓક્સિડેશન ને રિડક્શન? હજી જોઈ લઈ, ઓક્સિડેશન કેને કહેવાનું, જે પ્રક્રિયક છે એ પોતાની બાજુમાં છે ઓક્સિજનને લીએ, એટલે કે H2 પાસે કાંઈ હતું નહોતું, એને શું લીધું, ઓક્સિજન લીધો। બરાબર, તો એનો મતલબ H2 નું શું થયું કહેવાય, ઓક્સિડેશન। અને જેની પાસે ઓક્સિજન હોય અને તે ગુમાવે તેને કહેવાનું રિડક્શન। અહીંયા જો કોપર ઓક્સાઇડ પાસે ઓક્સિજન હતો, બરાબર, તો એને છે ઓક્સિજન ગુમાવ્યો તો એનું શું થાય છે,
રિડક્શન કહેવાનું. ક્લિયર? સમજાઈ ગયું? હવે છે ને એ આપણે પાછી પ્રક્રિયા છે એ જોઈએ કે જ્યારે ઓક્સિડેશન અને રિડક્શન થતું હોય તો એવી પ્રક્રિયાને ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા અથવા બીજું જો નામ કેવું તો એને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. શું કહેવાનું? રેડોક્સ પ્રક્રિયા. હજી એક વખત, જે પ્રક્રિયામાં ઓક્સિડેશન રિડક્શન થતું હોય એવી પ્રક્રિયાને ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ અથવા રેડોક્સ પ્રક્રિયા કહે છે. બરાબર? હવે આપણે હજી એક ઉદાહરણ જોઈ લઈએ કે જેમાં ઓક્સિડેશન પણ થાય છે અને રિડક્શન પણ થાય છે. બરાબર? તો એવું આપણે જોઈએ. શું છે આપણી પાસે? જો એક આપણી પાસે છે CuO એટલે કોપર ઓક્સાઇડ છે. બરાબર? આ જ પ્રક્રિયા છે, જોજો. અને આ આપણો H2 છે. બરાબર? એમાંથી પ્રક્રિયા થઈ Cu એટલે કે કોપર છૂટું પડે છે ને H2O બને છે. તો આમાંથી કેનું ઓક્સિડેશન થયું, કેનું રિડક્શન થયું તે આપણે જોઈએ. જો આ CuO છે ઓક્સિજન ગુમાવે છે તો એનો મતલબ ગુમાવે છે એને કેવું કહેશે આપણે? રિડક્શન. બરાબર? થઈ ગયું. અને H2 ઓક્સિજન મેળવે છે એટલા માટે એને કહેશે આપણે ઓક્સિડેશન. ક્લિયર? પણ ખાસ એક યાદ રાખજો મિત્રો, શું કે ઓક્સિડેશન અને રિડક્શન છે એ પ્રક્રિયામાં હારે જ થતા હશે. બરાબર? બંને એકી સાથે જ આપણે થતા દેખાશે. હજી આપણે એક કામ કરીએ, ઉદાહરણ લઈએ બે. બરાબર? પછી આપણે જોઈએ. જો આપણી પાસે છે ZNO+C. બરાબર? હવે જોજો આમાંથી ઓક્સિજન કોણ ગુમાવે છે? તો કે આપણો આ ZNO ગુમાવે છે. બરાબર? તો એનો મતલબ આ ZNO નું શું થયું કહેવાનું? એનું છે એ રિડક્શન થાય છે. શું થાય છે? રિડક્શન થાય છે. રેડી? મેળવે છે કોણ? કાર્બન મેળવે છે. તો કાર્બનનું શું થતું હશે? ઓક્સિડેશન. રેડી? હજી એક પ્રક્રિયા જોઈએ. MnO2 અને 4HCl છે. બરાબર? તો જોજો ખાસ આમાંથી MnO2 છે એનો મતલબ આ MnO2 ઓક્સિજન ગુમાવે છે તો એનો મતલબ આનું શું થતું હશે? આનું તમારે થતું હશે રિડક્શન. અને ઓક્સિજન કેના ભેગો જાય છે? તો ઓક્સિજન છે H2 ભેગો જાય છે એટલે કે H ભેગો થાય છે. તો આનું શું કહેવાય? આનું થાય છે આપણું ઓક્સિડેશન. રેડી? સમજાઈ ગયું? એકમાં ઓક્સિડેશન થાય છે અને બીજામાં રિડક્શન થાય છે. બરાબર? અને જો હજી આપણે બીજી વખત કેવું હોય એને વ્યાખ્યામાં અથવા યાદ રાખવું હોય તો કઈ રીતના કહી શકાય કે જે પ્રક્રિયામાં જે પદાર્થ ઓક્સિજન મેળવે, શું થાય? ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે. આ ખાસ યાદ રાખજો. ઓક્સિજન મેળવે કે હાઇડ્રોજન ગુમાવે તો તેને શું કહેવાનું? એને કહેવાનું ઓક્સિડેશન. શું કહેવાનું? ઓક્સિડેશન. બરાબર? અને જે પ્રક્રિયામાં ઓક્સિજન ગુમાવે અથવા હાઇડ્રોજન મેળવે તો એને શું કહેશે આપણે? એને આપણે કહેશી રિડક્શન. બરાબર? ખાસ યાદ રાખજો, ઓક્સિડેશન અને રિડક્શન આ પ્રક્રિયાને કહેવાની રેડોક્સ પ્રક્રિયા. મિત્રો આપણે આગળ વાત કરી ઓક્સિડેશન અને રિડક્શન એટલે કે રેડોક્સ પ્રક્રિયાની વાત કરી. તો હવે કે ઓક્સિડેશન થાય તો શું કંઈ નુકસાની થાય કે ન થાય? બરાબર? તો એના વિશે આપણે માહિતી મેળવીએ. તો આપણે જે બુક્સમાં આપ્યું છે એ આપણે ટોપિક પહેલે જોઈએ. બરાબર? બાકી નુકસાની તો ઘણી બધી થાય છે પણ આપણે બુક્સ મુજબ જઈએ તો પહેલે આપણે ટોપિક આપ્યો છે એમાં આપ્યું છે આપણે ક્ષારણ. બરાબર? ક્ષારણ છે કે એ આ જે વસ્તુ છે ને આપણે રોજિંદા જીવનમાં વપરાય ને એવા પાછા ઉદાહરણ છે. બરાબર? તો પહેલું છે ક્ષારણ અને આપણી સાદી ભાષામાં કેવું તો એને કાટ કહેવાય. શું કહેવાય? કાટ. બરાબર? આપણે ઘણી વખત જોતા હોય કે કોઈ પણ જો લોખંડની વસ્તુ હોય, બરાબર, જ્યારે આપણે નવી લઈને તો ચળકાટ મારે. બરાબર કે નહીં? અને એ ચળકાટ મારતી હોય પછી ધીમે ધીમે થોડોક સમય જાય ને પછી એનો જે રંગ છે ને રંગ એ કેવો થઈ જાય? લાલાશ પડતો કથાઈ થઈ જાય. કેવો થઈ જાય? લાલાશ પડતા કથાઈ રંગ એના પર પડ જોવા મળે. બરાબર? તો એ ખરેખર પડ છે એ શું સૂચવે છે કે આપણું જે લોખંડ છે ને એને કાટ લાગ્યો છે એટલે કે એને લોખંડનું કટાવું કહેવાય. શું કહેવાય? લોખંડનું કટાવું. બરાબર? અને બીજા ઘણા બધા પદાર્થ છે કે જે લોખંડ નથી પણ નવા લઈને પછી જૂના થાય તો એનામાં શું થાય તો કે એમાં એવો ફેરફાર થાય કે એના રંગ છે ને એને કેવા થઈ જાય? ઝાંખા થઈ જાય. નવા આપણે કેમ વસ્તુ લઈ તો આમ ચળકાટ મારે અને પછી થોડોક સમય જાય પછી એ ઝાંખો થઈ જાય. એ રીતના ગમે તે પદાર્થ એ ઝાંખા થઈ જાય. બરાબર? તો હવે આપણે એને ક્ષારણ સમજીએ. તો પહેલા જોઈએ આપણે કે આપણું તાંબુ અને ચાંદી. તો તાંબુ અને ચાંદી જો તમે નિરીક્ષણ કરીને જોશો ને તો એનો સપાટીનો રંગ છે ને એ થોડાક સમયમાં બદલાઈ જાય છે. કેવો થઈ જાય છે તો કે ચાંદી છે ને એ કેવી પડી જાય તો કે કાળી એટલે કે ચાંદી ઉપર કાળો રંગ થઈ જાય અને તાંબા ઉપર કેવો થઈ જાય? લીલાશ પડતો પીળો અથવા લીલો રંગ જેવો થઈ જાય. બરાબર? તો એ જેવી રીતના લોખંડમાં કટાવો કહીએ છીએ એવી જ રીતના ચાંદી ઉપર કાળો રંગ થવો અને તાંબા ઉપર લીલો રંગ થવો એ પણ કટાવું જ છે. પણ જો વિજ્ઞાનની ભાષામાં કહીને તો એને ક્ષારણ કહેવાય. શું કહેવાનું? ક્ષારણ. બરાબર? તો આપણે એની વ્યાખ્યા જોઈએ કે કોઈ પણ વસ્તુ હોય
તાંબુ હોય, ચાંદી હોય, લોખંડ હોય, કોઈ પણ પદાર્થ હોય એ આપણે એમને મૂકેલા હોય એટલે કે એની આજુબાજુમાં કોણ આવે તો કે ભેજવાળું વાતાવરણ આવે. અને બીજું શું આવે તો કે એની આજુબાજુમાં ભેજવાળું વાતાવરણ, એસિડ, આ બધા છે ને ભેગા થઈને હુમલો કરે. અને એ હુમલો કરે બરાબર, તો એની જે અસર થાય એ અસરને કહેવાય ક્ષયન. શું કહેવાનું? ક્ષયન. એસિડ અને ભેજ અને બીજા ઘણા બધા પદાર્થ છે એ જે પદાર્થ ઉપર હુમલો કરે એટલે કે એના ઉપર અસર થાય એને કહેવાનું ક્ષયન. અને એ જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયાને કહેવાનું ક્ષારણ. શું કહેવાનું? ક્ષારણ. અને આપણી ભાષામાં કહીએ તો એને કાટ કહીએ છીએ. રેડી? ક્લિયર? પણ હવે આપણે જોઈએ કે ક્ષારણથી શું નુકસાન થાય તો કે આપણે ઘણી વખત જોતા જ હોય કે આપણે નવી નવી ટીકરેટી ગાડી લીધી હોય બરાબર, અને થોડોક સમય થાય ને તો કે જ્યાં લોખંડનો ભાગ હોય ને એ બધા મોટર કાર છે એના ભાગ, આપણી ગાડીનો ભાગ, પછી મોટા મોટા પુલ હોય, પછી લોખંડના ઓલા આપણા ટ્રેનના પાટા આવે એ હોય, પછી મોટા મોટા જહાજો હોય, આ બધાય છે ને એમાં ધીમે ધીમે કાટ લાગવા માંડે. અને એ કાટ લાગવા માંડે બરાબર, તો એને બદલાવા કેવડા મોટા ખર્ચા થાય. આપણને ખબર જ છે કે લોખંડ છે બરાબર, એ ક્ષારણ કેવી છે, બહુ મોટી ગંભીર સમસ્યા છે. આપણે ખબર જ છે કે બીજું કે આ બધા પાર્ટ છે એને બદલાવા હોય તો એનું નુકસાન કેવું થાય તો કે કરોડોમાં થાય. આપણી એક ગાડી હોય તો આપણે જો 40-50 હજારનું નુકસાન થતું હોય તો વિશ્વનું લેખિત કેવડું મોટું થાય તો કે એનું બહુ મોટું કરોડોમાં નુકસાન થાય. એટલે સાદી ભાષામાં કેવું હોય ને તો ક્ષારણને કારણે દર વર્ષે વિશ્વમાં કરોડોનું નુકસાન થાય છે બરાબર. એટલે આમ જોવા જાય ને તો ક્ષારણ જે કેવી છે બહુ મોટી છે ને ગંભીર સમસ્યા કહેવાય બરાબર. રેડી? આ ઓક્સિડેશનને કારણે આપણે સમસ્યા છે ક્ષારણ જોયું. હવે બીજો જે આપણો પાર્ટ છે એ છે ખોરાપણું. શું છે? ખોરાપણું. અને બીજું કેવું હોય તો એને ખોરું થવું. શું કહેવાનું? ખોરું થવું. તો આ વસ્તુ ક્યાં જોવા મળે તો આ છે ને એ આપણને ખબર જ હોય કે જે કોઈ પણ ચરબીયુક્ત વસ્તુ છે અથવા કોઈ તેલી ખોરાક છે એ ખોરાક છે ને તમારે શું કરવાનું? લાંબા સમય સુધી તમારે એમને મૂકી દેવાનું બરાબર. તો જે શરૂઆતનો અને જે સ્વાદ છે એની જે વાસ છે એ કંઈક અલગ હોય, અને થોડાક સમય મૂક્યા પછી પણ શું થાય છે? પછીના સ્વાદ અને વાસ આ બંનેમાં ચેન્જ આવે છે. શું આવે છે? એનો સ્વાદ અને વાસ, એટલે કે સ્વાદ અને વાસમાં ચેન્જ આવે છે, એટલે કે બદલાઈ જાય છે. આ જે બદલાઈ જવાની પ્રક્રિયા છે એને શું કહેવાનું? વિજ્ઞાનની ભાષામાં ખોરાપણું અથવા ખોરું થવું કહે છે. હજી એક વખત શેમાં જોવા મળે? ચરબીયુક્ત તેલી પદાર્થો. જો ચરબીયુક્ત તેલી પદાર્થો છે એને લાંબા સમય સુધી મૂકવામાં આવે તો એમાં ખોરું થવું થાય છે. રેડી? બરાબર. હજી આપણે આગળ જોઈએ કે આ જે પ્રક્રિયા છે એ કેવી છે? ઓક્સિડેશન કહેવાય. હવે આ ઓક્સિડેશન પ્રક્રિયા છે એને રોકવી કે ન રોકવી બરાબર, તો એ રોકવા માટે શું આવે છે? એના રોકવા માટે એક પદાર્થ બીજો ઉમેરવામાં આવે છે, એને કહેવાનું એન્ટીઓક્સિડન્ટ. શું કહેવાનું? એન્ટીઓક્સિડન્ટ. યાદ રાખજો, કોઈ એક્સિડન્ટ ન લખતા પરીક્ષામાં બરાબર, નહીં તો માર્ક કપાઈ જશે. શું લખવાનું? એન્ટીઓક્સિડન્ટ બરાબર. એ શું કરે તો કે ઓક્સિડેશનનો પ્રતિકાર કરે છે. રેડી? એને કહેવાનું એન્ટીઓક્સિડન્ટ બરાબર. બીજું તમને ખબર જ છે કે આપણે ઓલી વેફર ખાતા હોય ને એમાં ઓલી ચિપ્સ આવે, એ ચિપ્સમાં જોજો અંદર હવા ભરેલી હોય, અને જો હવા ભરેલી ન હોય ને તો ચિપ્સ બગડી જાય બરાબર. તો એ હવા ભરેલી એમાં શું હોય તો કે એમાં એ ચિપ્સની બેગમાં હારે નાઇટ્રોજન વાયુ હોય. કયો હોય? નાઇટ્રોજન વાયુ. એ પાછો શું કામ ભરવામાં આવે તો કે અંદરનું જે ઓક્સિડેશન છે ને એને અટકાવે. બહારની જો હવા અંદર જાય એટલે કે ઓક્સિજન જાય તો ઓક્સિડેશન થાય, એટલા માટે એને ફૂલ પેકો. જોજો, ઘણી વખત ટ્રાય કરજો તમે. જો તમે એમાંથી હવા કાઢી નાખશો ને તો એ ચિપ્સ બગડી જશે. શું કામ તો કે એની અંદરનો નાઇટ્રોજન વાયુ છે ને એ બહાર નીકળી જશે બરાબર. આ છે, તમે ચિપ્સ લઈ અને વેફર લઈ અને ચેક કરજો. પછી બીજું જોઈ કે બીજું જો ઘણા બધા પાત્ર છે ને આપણે ઘણી બધી વસ્તુ છે ને આપણે ફૂલે ફૂલ ટાઈટ કરીને રાખીએ, હવા ચૂસ થાય, એક પણ હવા છે ને અંદર ન જ આવી જોઈએ. આપણે એ રીતના રાખીએ. શું કામ ભાઈ રાખીએ? જો હવા અંદર જાય એટલે કે ઓક્સિજન જાય અંદર, અને ઓક્સિજન જાય તો શું થાય? ઓક્સિડેશન થાય. તો ઓક્સિડેશન થાય એટલે નુકસાન થાય. એટલા માટે કોઈ પણ પદાર્થ છે એટલે કે ઓક્સિડેશન ન થાય એટલા માટે કોઈ પણ પદાર્થને આપણે શું કરીએ છીએ અથવા કોઈ પણ પાત્રને આપણે આમ ટાઈટ કરીને બંધ રાખીએ છીએ. શું કામ તો કે ઓક્સિડેશન જે કેવું થાય? ધીમું થાય બરાબર. થોડીક તો હવા જાય એટલે જે પહેલાના પ્રમાણમાં થતું એના કરતા ધીમું થાય. એટલા માટે શું થાય? કોઈ પણ વસ્તુ છે અથવા કોઈ પણ પદાર્થ છે એ આપણે ફૂલ પ્રૂફ રહીએ અને એમાં કાંઈ વાંધો આવે નહીં
બરાબર મિત્રો, સમજાઈ ગયું? આજે આપણે શું જોયું? ઓક્સિડેશન અને રિડક્શન એટલે કે રેડોક્સ પ્રક્રિયા છે, બરાબર, એ આપણે જોઈ હતી. અને બીજું એના કારણે થતા નુકસાનો કયા કયા? એક તો ક્ષારણ અને એક ખોરું થવું. બરાબર મિત્રો, આ લેક્ચર છે એ તમને સમજાઈ ગયો હશે. અને છતાં હજી આમાં તમને કોઈ પણ ડાઉટ હોય, આખા ચેપ્ટરમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આ જે ચેપ્ટર આપણું પૂરું થયું છે એના જે તમારે જે જોઈ છે એ શું? તો કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો. એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે અને જૂના જે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો છે તે અમારી જે ટેલિગ્રામ ચેનલ છે ને તેમાં અપલોડ થઈ ગયા છે. તો ખાસ એ જે ચેપ્ટરના ક્વેશ્ચન છે એને તમારે પાકા કરવાના ભૂલવાના નથી. તો આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.